આ ટ્રેલર વેચવાનું છે શ્યામભાઈને. ટ્રેલરની બધી માહિતી વિડીયોની અંદર આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોતો રહેવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઈક શેર, આવા વિડીયો દરરોજ જોવા આપણું ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ટ્રેલર વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, યમુના કંપનીનું ટ્રેલર છે. યમુના ટ્રેલર છે અને બનાવટ છે કેશોદની બનાવટ છે. અને ટ્રેલરની અંદર 21 ધોકાનો સપોર્ટ જોવા મળશે. હેવી ટ્રેલર છે, આખું ન્યૂ કન્ડિશનમાં ટ્રેલર વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે ટ્રેલર વેચવાનું છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આખું ન્યૂ ટ્રેલર. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેલર રૂબરૂ જોઈ કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલા ટ્રેલરના માલિક શ્યામભાઈનો કોન્ટેક્ટ કરજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેલર રૂબરૂ જોવા જાવ તે પહેલા શ્યામભાઈને ફોન કરીને જજો. ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. 100 ફૂટનું આ ટ્રેલર છે, મોટા ટ્રેક્ટરનું 100 ફૂટનું ટ્રેલર. ટાયર પણ એકદમ સારા જોવા મળશે. વિડીયો અંદર તમે ક્લિયર કટ આખું ટ્રેલર જોઈ રહ્યા છો, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટ્રેલરના ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું તો 1.5 લાખ કિંમત અંદાજિત રાખેલી છે, 1,50,000. શ્યામભાઈ રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર લેવું હોય તો આ ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે જુનાગઢ અને કેશોદ ગામે જોવા મળશે. ટ્રેલર લેવું હોય તો શ્યામભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મને મેસેજ કરજો. હું તમને યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, તે લિંક ઉપર ક્લિક કરી આ ટ્રેલર લઈ શકશો. વિડીયો નીચે શ્યામભાઈના 8515 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેલર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.